માર્કેટમાં બહુ તેજી ચાલે છે. તો શું આ બહુ મંદી હતી માર્કેટમાં પહેલાં, માંડ તો તેજી શરૂ થઈ છે. આ મંદી અને તેજી જેવા શબ્દ જે છે એને ગુજરાતીમાં બોલવા કરતાં જો એને અંગ્રેજીમાં બોલવામાં આવે તો તમને નહીં લાગતું થોડુંક કંઈક જે છે તે મજાનું લાગશે? યસ, જ્યાં મંદીને આપણે રિસેશન અને તેજીને એટલે કે ફુગાવાને આપણે ઇન્ફ્લેશન અથવા તો બૂમ કહેતા હોઈએ છીએ. સાહેબ, આ તેજી મંદી શબ્દ તો કોઈક તંત્ર સાથે જોડાયેલા છે ને? યસ, હું વાત કરી રહ્યો છું અર્થતંત્રની. આ શબ્દ ઇકોનોમીના છે. આને ઇકોનોમિક્સના શબ્દ પણ કહી શકાય. ઇકોનોમિક્સનો અર્થ થતો હોય છે અર્થશાસ્ત્ર અને ઇકોનોમીનો અર્થ થતો હોય છે અર્થતંત્ર. આ શબ્દ જે છે તે પારિભાષિક શબ્દો છે. આ શબ્દાવલીઓ એટલે કે આ વોકેબ જે છે તે અર્થતંત્ર કે અર્થશાસ્ત્ર સાથે જોડાયેલા શબ્દોની છે. આજના સેશનની અંદર આપણે આવા જ પ્રકારના શબ્દોની ચર્ચા કરવાના છે. સો વન્સ અગેન, ધીસ ઇઝ સંદીપ. યુ આર વોચિંગ ગુજલિશ ઓનલી ઓન વેબસંકુલ ઓફિશિયલ. આપણો એપિસોડ નંબર 48, જેની અંતર્ગત આજે આપણે મેજિકલ સિરીઝ 23, મેજિકલ સિરીઝ નંબર 23માં મજાના શબ્દોની ચર્ચા કરીશું. અવારનવાર આ સિરીઝ અંતર્ગત તમે નવા પ્રકારના કોન્સેપ્ટ્સ સાથે સાથે ઘણા મજાની રસપ્રદ વોકેબ ભણતા હો છો. તેના ભાગરૂપે આજે આપણે તમને લાસ્ટ ટાઈમ આપણે શબ્દોની વાત કરી હતી જે લો એન્ડ ઓર્ડરના હતા. આજના સેશનમાં આપણે અર્થતંત્રને લગતા શબ્દોની વાત કરીશું. સેશનને આગળ વધારું તે પહેલાં એક નાનકડી જાહેરાત જે છે તે હું કરવા માંગીશ. યસ ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે તમને સ્પષ્ટ રીતે આ દેખાતું હશે. પીએસઆઈ, એસઆઈ અને કોન્સ્ટેબલની આવનારી ભરતી પરીક્ષા એટલે કે લગભગ 8,000 જેટલા મહેકમને ધ્યાનમાં રાખીને વેબસંકુલે એક કોર્સ તૈયાર કરેલો છે. આ કોર્સનું નામ પ્લાનર કોર્સ છે. જે વિદ્યાર્થીઓ આમાં જોડાવાનું ચૂકી ગયા છે એ લોકો માટે પણ આ કોર્સમાં જોડાવા માટેની તક જે છે તે વેબસંકુલ એમને ફરીથી આપી રહ્યું છે. પ્રથમ લેક્ચરથી અંતિમ લેક્ચર સુધીનું તમને ડે વાઇઝ આયોજન મળી જશે. બદલાતી જતી નવી એક્ઝામ પેટર્નને આધારિત તૈયાર થયેલા લેટેસ્ટ કોર્સ, લેટેસ્ટ પ્રશ્નો વગેરેનો પણ સમાવેશ આની અંદર થશે. રિવિઝન લેક્ચરનો સવિશેષ સમાવેશ કરવામાં આવેલો છે. યસ, તમને સેશનના અંતર્ગત એટલે કે 3 દિવસ તમે જે કંઈ ભણો છો ત્યારબાદ તેનું રિવિઝન તમને જોવા મળશે. અને ફેકલ્ટી દ્વારા તૈયાર કરેલા મજાના પ્રશ્નો કે જે અત્યારના ટ્રેન્ડ પ્રમાણેના છે. સો જેટલા આસ્પિરન્ટ પીએસઆઈ, એસઆઈ કે કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે, અચૂક આ કોર્સ જે છે તે તમે પરસ્યુ કરી શકશો. વધારે માહિતી માટે આપેલ જે નંબર છે તેના પર સંપર્ક તમે કરી શકો છો. વધારે સમય નહીં લેતા હું સેશનની શરૂઆત કરી દઉં છું. As you can see the title of our today's session, economics vocabulary words, આપણે આની ચર્ચા કરવાના છીએ. Let's see first શરૂ કરી દઈએ છે. પહેલો શબ્દ છે અપ્રિસિએટ્સ, અને એપ્રિસિએટ પણ કહેવામાં આવતું હોય છે. ઇકોનોમીનો આ શબ્દ આનો વિરોધાર્થી ડેપ્રિસિએટ્સ થતું હોય છે. આપણે ત્યાં એટલે કે ભારતીય અર્થતંત્રની જો હું વાત કરું તો આપણો જે રૂપિયો છે, રૂપિયો આપણા પાસે એટલો સમય નથી ને આપણે ઇકોનોમી નથી ભણતા એટલે હું તમને ઇન ડિટેલ નથી સમજાઈ રહ્યો, પરંતુ યસ, ચોક્કસથી હું તમને ઉપર છેલ્લી બહુ સચોટ માહિતી એટલી આપીશ કે આપણો ઇન્ડિયન રૂપી જે છે તે ડોલરની સામે જ્યારે પણ વધી જાય છે એટલે કે સશક્ત મજબૂત બને છે ત્યારે તમે અવારનવાર ન્યૂઝપેપરમાં જોતા હો છો રૂપિયો મજબૂત બન્યો છે, રૂપિયાની સ્થિતિ સુધરી છે. તો આ જ રૂપિયાની જ્યારે સ્થિતિ ડોલરની સામે મજબૂત થાય છે ત્યારે રૂપી અપ્રિસિએટ્સ કહેતા હોઈએ છે. તમને ન્યૂઝપેપર્સની અંદર પણ આ બધી માહિતી વાંચવા મળતી હશે. અપ્રિસિએટનો અર્થ થાય છે એમાં વધારો થવો, સશક્ત થવું, અને ડેપ્રિસિએટ્સનો અર્થ થતો હોય છે એનું ધોવાણ થઈ ગયું છે એટલે કે રૂપિયો એ ડોલરની સામે કમજોર થયો છે. અપ્રિસિએટ અને ડેપ્રિસિએટ્સ આ બંને શબ્દ, અને ડેપ્રિસિએટનો બીજો અર્થ ઘસારો પણ થતો હોય છે, જેના પરથી એક શબ્દ ડેપ્રિસિએશન પણ આવતો હોય છે, જે પણ એક કોમર્સનો શબ્દ છે. આના પછી વાત કરીશું બીજા શબ્દની, જે છે બેકરપ્ટ. આમાં જે છે એને બહુ શાંતિથી પ્રોનાઉન્સ કરવામાં આવતો હોય છે. આ બેકરપ્ટ છે. બેંકનું દિવાળું જે વ્યક્તિ ફૂંકી દે છે એને બેકરપ્ટ કહેવામાં આવતો હોય છે. એક બીજો શબ્દ પણ આના જેવો જ કહી શકાય, આના જેવો નહીં પર આને લગતો કહી શકાશે, જે છે ઇન્સોલ્વન્ટ. જે વ્યક્તિ નાદારી ઘોષિત કરે છે, પોતે દેવું વગેરે ચૂકવવામાં નિષ્ફળ જાય છે, એના માટે આ શબ્દ વપરાતો હોય છે. બેકરપ્ટનો અર્થ થાય છે બેંક વગેરે પાસેથી વ્યક્તિ ઉછીના નાણાં લે છે અને એનું દેવાળું ફૂંકી નાખે છે. દેટ ઇઝ કોલ્ડ બેકરપ્ટ. ત્યાર પછીના શબ્દની વાત કરીએ. આ શબ્દ તમે બધાએ જોયેલો હશે ને સાંભળ્યો પણ હશે.
આ શબ્દ છે બજેટ, અને બજેટનો અર્થ થતો હોય છે અંદાજપત્ર. આપણે આને અંદાજપત્ર કહેતા હોઈએ છીએ. આ અંદાજપત્ર છે. ચલો આગળ વધીશું અને નેક્સ્ટ શબ્દની જો વાત કરીએ તો એ શબ્દ છે કોસ્ટ. અને યસ ફ્રેન્ડ્સ, આ શબ્દથી તમે બધા જે છે તે પરિચિત હશો. કોસ્ટનો અર્થ થતો હોય છે પડતર. પડતર એટલે શું? તો કે કઈ વસ્તુ કેટલામાં પડી છે આપણને. કોસ્ટ એ કિંમત સાથે જોડાયેલો શબ્દ રહેશે. આગળની જો વાત કરું, એના પછીનો શબ્દ છે ડેફિસિટ. આ ડેફિસિટ શબ્દ જે છે એનો ઉચ્ચાર આ અવારનવાર તમે અર્થતંત્રમાં કશે ને કશે સાંભળ્યો છે. રોજિંદા જીવનમાં પણ આપણે આવા પ્રકારના શબ્દ સાંભળતા હોઈએ છીએ. ડેફિસિટ શબ્દનો અર્થ થતો હોય છે ખાધ, અને આનું ઓપોઝિટ થતું હોય છે સરપ્લસ. ફોર એક્ઝામ્પલ, તમે બજેટ નામનો શબ્દ જોયો છે. આ બજેટ એટલે શું? તો કે અંદાજપત્ર. ફેમિલીનું પણ બજેટ હોય છે, વ્યક્તિનું પણ બજેટ હોય છે. નથી કહેતા આપણે મારું બજેટ આ વખતે બહુ ખરાબ છે, આ વખતે આ વસ્તુ નહીં ખરીદી શકું, મારું બજેટ બહુ લો છે, મેં બહુ લો બજેટ વસ્તુ ખરીદવા માંગુ છું. તો આ બજેટ એટલે શું? તો કે અંદાજપત્ર જેને કહેતા હોઈએ છે. એક્સપેક્ટેડ ઇન્કમ, તમારી થનારી અપેક્ષિત આવક જે છે તે, અને અપેક્ષિત ખર્ચા, આ બંનેનો જ એક અંદાજ, આને આપણે અંદાજપત્ર કહીએ છીએ. અંદાજપત્ર વ્યક્તિનું હોઈ શકે, ફેમિલીનું હોઈ શકે છે, પ્રશાસનનું હોઈ શકે છે, રાજ્યનું હોઈ શકે છે, સાથે સાથે દેશનું પણ અંદાજપત્ર એટલે કે બજેટ જોવા મળે છે. આ બજેટની અંદર મુખ્યત્વે તમને બે પ્રકાર જોવા મળશે. એટલે એમ જોવા જઈએ તો ત્રણેક પ્રકાર પાડી શકાય, એનાથી પણ વધારે પાડી શકાય, પણ મુખ્યત્વે બે પ્રકારના બજેટ તમે સાંભળ્યા હશે. હોય છે ખાધવાળું બજેટ અને બીજું હોય છે પુરાંતવાળું બજેટ. ખાધવાળા બજેટનો શબ્દ જે ખાધ ત્યાં વપરાય છે એનો અર્થ થાય છે ડેફિસિટ. ભવિષ્યમાં થનારી દેશની જે આવક છે તે આવક ઓછી છે, ખર્ચા વધારે છે, એટલે એ ખર્ચાને પહોંચી વળવા માટે આપણી પાસે એટલા પૂરતા પ્રમાણમાં આવક નથી. આ ખાધવાળું બજેટ કહેવાશે. આનો ઓપોઝિટ જે છે તે પુરાંતવાળું બજેટ થાય છે, જેને સરપ્લસ બજેટ પણ આપણે કહેતા હોઈએ છીએ. આગળ વધીશું. નેક્સ્ટ શબ્દની જો વાત કરું તો એ શબ્દ છે ડેટ. આને ડેપ્ટ નહીં બોલાતું, બી જે છે તે નથી બોલવામાં આવતો, સાયલેન્ટ રહેશે. આને આપણે ડેટ કહીએ છીએ. ડેટનો અર્થ દેવું થાય છે. વ્યક્તિના માથા ઉપર રહેલી જે જવાબદારીઓ છે, લાયબિલિટીઝ છે, એને આપણે ડેટ કહેતા હોઈએ છીએ, દેવું કહેતા હોઈએ છીએ. ડેટ જે છે આના પરથી શબ્દ આવે છે ડેટર્સ, જેને આપણે દેવાદારો કહેતા હોઈએ છીએ. કોમર્સની અંદર એક શબ્દ આવતા હોય છે ક્રેડિટર્સ, અને બીજો આવતો હોય છે ડેટર્સ. એને ડેપ્ટર્સ નથી બોલાતું, ધ્યાન રાખજો, એમાં બ નથી બોલવામાં આવતો. ઇટ્સ ઓનલી કોલ્ડ ડેટ. આને ડેટ જ કહેવામાં આવે છે. આના પરથી શબ્દ બને છે ડેટર્સ, જેને આપણે દેવાદારો કહેતા હોઈએ છીએ. ચલો આગળ વધીશું અને નેક્સ્ટ શબ્દની ચર્ચા કરીએ. એ શબ્દ છે ઇન્ફ્લેશન. મેં તમને જેમ જણાવ્યું હતું કે ઇન્ફ્લેશન શબ્દ તેજી સાથે જોડાયેલો છે. ઇન્ફ્લેશન એટલે જેને આપણે ફુગાવો કહેતા હોઈએ છીએ. બૂમ શબ્દ જે છે તે પણ ક્યાંક ને ક્યાંક આના સાથે જ જોડાયેલો શબ્દ કહી શકાશે. યસ, આઈ રિપીટ, બૂમ નામનો શબ્દ છે, આના સાથે જોડાયેલો શબ્દ તમે કહી શકો છો. એના પછીના શબ્દની જો ચર્ચા કરીએ તો તે છે મોનેટરી. મોનેટરી એટલે શું? તમે અવારનવાર જોયું હશે કે આરબીઆઈ જે છે તે મોનેટરી પોલિસી ઇસ્યુ કરે છે. સર, આ મોનેટરી શબ્દનો અર્થ થતો હોય છે નાણાકીય, જે નાણાં સાથે જોડાયેલું છે. આરબીઆઈ અવારનવાર રેપો રેટ, રિવર્સ રેપો રેટ, બેંક રેટ, જુદા જુદા દરોની અંદર ફેરફાર કરતી હોય છે. નવા નિયમો એટલે નોર્મ્સ વગેરે બનાવે છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સની અંદર ચેન્જીસ કરતી હોય છે. નાણાકીય આખી સ્થિરતા જે છે તે અર્થતંત્રની અંદર જાળવી રાખવા માટે આરબીઆઈ જે પગલાં લે છે, આરબીઆઈ આખી આ પોલિસીને રેગ્યુલેટ કરે છે, ચલાવે છે, એનું સંચાલન કરે છે, એનું નિયમન કરે છે. આ પોલિસીને આપણે મોનેટરી પોલિસીના નામે ઓળખીએ છીએ. ગુજરાતીમાં તેને નાણાકીય વ્યવસ્થા કહેવામાં આવતું હોય છે, કે નાણાકીય નીતિ કહેવામાં આવતું હોય છે. આગળ વાત કરીશું જે શબ્દ છે રિસેશન, જે ઇન્ફ્લેશનનો ઓપોઝિટ શબ્દ તમે કહી શકો છો. અર્થતંત્રના સાયકલની અંદર આમાંથી જે કોમર્સના વિદ્યાર્થી છે તેમને બિઝનેસ સાયકલ ખબર હશે. અર્થતંત્રમાં એક વખત તેજી આવે છે અને એક વખત પછી મંદી પણ આવે છે. તેજી મંદીનો આ સિલસિલો ચાલુ હોય છે, જેની અંદર ઇન્ફ્લેશન શબ્દ આપણે જોઈ ગયા છે, જે તેજી અથવા તો ફુગાવો દર્શાવે છે. ભાવ વધારા એની અંદર થવા જોતા મળે છે. ભાવમાં વધારો થઈ ગયો હોય છે, નાણાંનું પ્રમાણ અર્થતંત્રમાં વધી જાય છે, ત્યારે ઇન્ફ્લેશન થયું છે એવું કહેવાશે. આનો ઓપોઝિટ હોય છે રિસેશન, જ્યારે બજારમાં
મંદીનો પ્રભાવ જોવા મળતો હોય છે, બજારમાં મંદી વગેરે આવી જતી હોય છે, અને આપણે રિસેશન કહીએ છીએ. અને પહેલાંનો જે તબક્કો છે ને ડિપ્રેશન પણ કહેવામાં આવે છે. ડિપ્રેશનનો અર્થ થાય છે સંકુચન થવું. વસ્તુ અર્થતંત્ર જે છે તે સંકોચાય છે, બજારમાંથી નાણાંનો જે પ્રવાહ છે તે ધીરે ધીરે બેંકો તરફ વહેતો થઈ જાય છે, એટલે કે બજારમાં નાણાંનું પ્રમાણ ઘટી જાય છે. અને આગળ વાત કરીશું આપણે જે શબ્દ છે ફિસ્કલ. જેમ આરબીઆઈ જે છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તે નાણાકીય નીતિ આખી નિયમન કરે છે, સિમિલરલી તે જ રીતે ફિસ્કલ પોલિસી એટલે કે જે ફિસ્કલનો અર્થ પણ અહીંયા શું થાય છે, તો ફિસ્કલનો અર્થ પણ અહીંયા આર્થિક થાય છે. ફિસ્કલ શબ્દ જે છે તે રાજકોષીય સાથે જોડાયેલો છે, રાજનો કોષ, રાજ્યનો કોષ. તો ફિસ્કલ પોલિસી જે છે તે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે જીઓઆઈ દ્વારા મેનેજ થાય છે, જેને આપણે ફિસ્કલ પોલિસી કહીએ છીએ. ગુજરાતીમાં તેને રાજકોષીય નીતિ તે નામે ઓળખવામાં આવતું હોય છે. તો આ પ્રશ્ન તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ કામ લાગી શકે છે કે નાણાકીય નીતિ જે છે તે કોણ ઘડે છે અને એનું નિયમન કોણ કરે છે, તો આરબીઆઈ આવશે. રાજકોષીય નીતિનું નિયમન કોણ કરે છે અને રેગ્યુલેટ કોણ કરે છે, જીઓઆઈ, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર, જેને આપણે કહીએ છીએ. આગળ વાત કરીએ, અને યસ, બબલ નામનો શબ્દ. આ બબલ નામનો શબ્દ જે છે તે જોડાયેલો છે અર્થતંત્ર સાથે. ઇકોનોમિક ટાઈમ્સ અથવા તો જુદા જુદા જે ઇકોનોમી સાથે જોડાયેલા ન્યૂઝપેપર્સ કે આર્ટિકલ્સ છે એની અંદર આ શબ્દ વપરાતો હોય છે. ઉદ્યોગપતિઓ, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, જેટલા પણ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એમના સાથે આ શબ્દ જોડાયેલો હોય છે કે આ એક બબલ છે. અમેરિકાની અંદર આવેલો બબલ બ્લાસ્ટ, તો એ પણ શબ્દ કદાચ તમે ગૂગલ કરશો તો તમને ખ્યાલ આવી જશે કે વોટ ઇઝ ધ મિનિંગ ઓફ બબલ. બબલનો અર્થ થાય છે આ એક તરંગી, એક બનાવટી ફુગ્ગો છે. ઇન શોર્ટ તમને લાગશે કે ઓકે આ દેશનું અર્થતંત્ર અથવા તો આ પર્ટિક્યુલર કંપનીનું કે ઇન્ડસ્ટ્રીનું અર્થતંત્ર બહુ કેવું છે, તો કે જોરદાર ચાલી રહી છે, કંપનીમાં નાણાં વધારે છે, કંપની બહુ સારો બિઝનેસ કરે છે, પણ એ ફક્ત ને ફક્ત બબલ હશે. બબલ એટલે જેમ ફુગ્ગો ફૂલે છે પણ આપણે એમાં જેમ ટાંકણી મારીએ તો અંદરથી એ કેવું હોય છે, તો કે ખોખલું હોય છે. તો યસ, એ બબલ જે છે તે બબલ શબ્દ એ અર્થશાસ્ત્ર સાથે, અર્થતંત્ર સાથે જોડાયેલો શબ્દ છે. આગળના શબ્દની વાત કરીએ, આ છે બૂમ, અને આ શબ્દ ઇન્ફ્લેશન સાથે જોડાયેલો છે. મેં તમને માહિતી આની આપી ચૂક્યો છું. ત્યારબાદનો જે શબ્દ છે એ છે ફ્લોટ, અને આના પરથી એક શબ્દ આવતો હોય છે જે છે ફ્લોટિંગ. ફ્લોટિંગ રેટ નામનો શબ્દ આપણે જોયો છે, જે બેંક સાથે જોડાયેલો શબ્દ છે. ફ્લોટિંગ રેટ એટલે શું, તો કે જે બેંક સાથે જોડાયેલો શબ્દ છે, અને આ શબ્દ જે છે તે બેન્કિંગ નીતિઓની અંદર જોવા મળતો હોય છે. બેંકના જે દરો છે તે ઘણી વખત સ્ટેબલ હોય છે, તો ઘણી વખત ફ્લોટિંગ હોય છે. ફ્લોટિંગ એટલે ચલિત, જેનો શબ્દ, જેનો અર્થ જે છે તે ગુજરાતી અર્થ ચલિત થતો હોય છે. જે ફ્લોટિંગ છે, જે ચલિત થતો હોય છે, બદલાતો હોય છે, સમયની સાથે સાથે પરિસ્થિતિના આધારે બદલાતો હોય છે. એના પછીનો જે શબ્દ છે એ છે પેક્યુનરી. પેક્યુનરી શબ્દ જે છે તે જોડાયેલો છે શાના સાથે, તો આ શબ્દ પણ વિત્ત સાથે જોડાયેલો શબ્દ છે. યસ ફ્રેન્ડ્સ, આ શબ્દ પણ વિત્ત સાથે જોડાયેલો છે, આર્થિક, નાણાં વગેરે સાથે જોડાયેલો શબ્દ છે. સરકાર જે છે તે નાણાંનો પુરવઠો વધારે છે, નાણાકીય બાબતોમાં વધારો દર્શાવે છે, એટલે કે નાણાકીય ફાળવણી વધારે કરે છે, ત્યારે આવા પ્રકારના શબ્દ આપણને જોવા મળતા હોય છે. અને છેલ્લો જે શબ્દ છે એ છે રિટ્રેન્ચ. અને રિટ્રેન્ચ નામનો જે શબ્દ છે, આ રિટ્રેન્ચ, ત્રણ સિલેબલમાં તૂટેલો આ શબ્દ રિટ્રેન્ચ, જેને આપણે કહેતા હોઈએ છીએ, રિટ્રેન્ચ 2 સિલેબસમાં તૂટેલો છે, માય મિસ્ટેક. આ જે શબ્દ છે તે શબ્દનો અર્થ જોવા જઈએ તો આનો અર્થ છટણી કરવો થતો હોય છે, પરંતુ અર્થતંત્રના પર્સ્પેક્ટિવથી જોવા જઈએ તો આ શબ્દનો અર્થ છટણી નહીં પરંતુ રિડક્શન કરવું થાય છે. ખર્ચાઓને ઘટાડવા માટે ઘણા બધા કામદારો અથવા તો અમુક બાબતોને ઘટાડવી જરૂરી હોય છે, આવશ્યક હોય છે. ધારી લો કે કંપનીઓ જે છે તે નુકસાન કરી રહી છે, અથવા તો ભાઈ કંપનીઓ વધારે કામદારો રાખી રહી છે, ઓવર એમ્પ્લોયમેન્ટ થઈ ગયું છે, કંપની આ કોસ્ટને ઘટાડવા માટે ઘણા બધા કામદારોની છટણી કરે છે, ત્યારે આ શબ્દ જોવા મળે છે. રિટ્રેન્ચ નામનો શબ્દ અવારનવાર છાપામાં જોવા મળતો હોય છે. સરકાર કોઈ બાબતો પર દબાણ કાબુ કરે છે, કોઈ ખર્ચાઓને કંટ્રોલ કરે છે, કાબુ કરે છે, એમાં ઘટાડો કરે છે, ત્યારે પણ આ શબ્દ જોડાતો હોય, આ શબ્દ એના સાથે જોડાતો જોવા મળતો હોય છે. મનરેગા યોજના અથવા તો જુદા જુદા પ્રકારની જે યોજનાઓ સરકાર બહાર પાડે છે, એમાં ફંડની ફાળવણીમાં જ્યારે ઘટાડો નોંધાય છે ત્યારે આ શબ્દ વપરાતો હોય છે. તો આ સાથે આજે ઇકોનોમીના સરસ મજાના વોકેબ જે છે તે તમે જાણ્યા છે, માણ્યા છે, સમજ્યા છે. તો આ બદલ તમે આ સેશનને નિહાળ્યો તે બદલ હું સંદીપ, આપ સર્વે વિદ્યાર્થી મિત્રો તથા આપ સર્વે શ્રોતા મિત્રો, આપ સર્વે વ્યુઅર્સ જે છે તેમનો આભારી છું.
મારો અવાજ જે છે તે તમારી સુધી સ્પષ્ટ રીતે અને મજાની રીતે પહોંચ્યો હશે. તમે આ સેશનને બહુ સારી રીતે માણ્યો હશે, સમજ્યો હશે, આજે કંઈક તમે નવું જાણ્યા હશો. સો વન્સ અગેન થેન્ક યુ સો મચ. આ જ રીતે આ પ્લેટફોર્મ પર જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેશો. આવા જ મજાના વિડીયો માટે સતત ને સતત આપણે મળતા રહીશું ગુજલીસની આ સિરીઝ અંતર્ગત. હવે મને રજા આપશો, અહીંથી રજા લઉં છું. સો આઈ એમ સંદીપ સાઇનિંગ ઓફ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત. બાય.